थैलेसेमिक बाळको माटे रिएक्शन सेंटर राजकोट सिविल बनी छे। सिविलमां एलआर ब्लड ना बदले हजु पण चढ़ावाय छे आरसीसी। आरसीसी ब्लड चढ़ावाना कारणे दर्दीओमां रिएक्शन वध्युं छे। विधि परमार नामनी युवतीनुं मृत्यु थई गयुं छे। एलआर बदले आरसीसी लोही चढ़ावाता मृत्यु थई गयुं। लोही चढ़ावामां परिवारजनोने खूब ज हैरान करवामां आवे छे। एलआर ब्लड चढ़ावाय तो दर्दीने रिएक्शन आवतुं नथी। नियम प्रमाणे थैलेसेमिक बाळकोने एलआर ब्लड चढ़ावुं जोईए। राजकोट सिविल नियमोनो भंग करी रही छे। બ્લડ ચડાવી રહ્યા છે તેને પણ આજ બ્લડ ચડતું હશે એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે એલઆર મશીન અત્યારે અને તમે જે ટેમ્પરરી ફિલ્ટર કરો છો તેનામાં કેટલો ફરક આવે છે કેટલા ટકા વેરિએશન આવે છે મોસ્ટ ઓફ ધી જે હમણાં કીધું કે એલઆર મશીનનું જે કામગીરી છે મોસ્ટ ઓફ ધી થિંગ્સ આપનું બ્લડ બેંકથી લઈને જ્યાં એન્ડ યુઝર છે ત્યાં સુધી આપનું મોસ્ટ ઓફ ધી થિંગ આનું અલ્ટરનેટિવ તરીકે કામગીરી કરીએ છીએ પણ એલઆર મશીનનું જ્યાં સુધી વાત છે આપને ડિમાન્ડ કર્યું છે અને આપને બે ત્રણ જગ્યાથી આપનું ડિમાન્ડ કર્યું છે એટલે આપને સરકારમાં પણ ડિમાન્ડ છે સીએસઆરમાં પણ ડિમાન્ડ છે એટલે સીએસઆર તરફથી પોઝિટિવ રિસ્પોન્સ આવ્યું છે સરકાર તરફથી પણ પોઝિટિવ રિસ્પોન્સ વર્ષથી તમે આ જે માંગણી કરી છે કેટલો સમય થયો ના ના આવી જશે ટૂંક સમયમાં આવી જશે કલેક્ટરે પણ તમને સૂચના આપી હતી આ મશીન માટે અને જે થેલેસેમિક બાળકો માટેના જે આગેવાનો છે તેમણે પણ વાત કરી હતી ચાલીસ લાખ ની આજુબાજુ આ મશીન આવે છે રોગી કલ્યાણ સમિતિ માંથી કરોડો રૂપિયા નો ખર્ચો થાય છે તો ચાલીસ લાખ રૂપિયા નો ખર્ચી શક્યા આપણું વિચારીએ છીએ આપનું ઉપર વિચારીએ છીએ અને અને હું ફરીથી સ્પષ્ટતા કરું કે આ જે છે આ એલઆર મશીન નું કારણે ડેથ થઈ આ નથી આ પ્રાઇમરી અને અને આ બીજા બાળકોને આ લોહી ચડે છે એલઆર એલઆર એલઆરસી મશીન સિવાય જે બ્લડ સર્ક્યુલેશન જે રિપેર કરવાનું હોય છે તે નથી થતું ઓકે થેન્ક યુ ચલો સિવિલ સુપરિટેન્ડન્ટ નો જવાબ તમે સાંભળ્યો વિધિ પરમાર નામની એક દીકરીનો જીવ ગયો છે અને લોહી ચડાવવામાં હોસ્પિટલે ભૂલ કરી છે રિએક્શન સેન્ટર બની ગઈ છે રાજકોટ સિવિલ હોસ્પિટલ થેલેસેમિક બાળકો માટે એલઆર બ્લડના બદલે હજુ પણ આરસીસી ચડાવાય છે અને મશીનની માગણી કરી હોવા છતાં પણ તેમને એ પૂરતા સાધન સંસાધન પૂરા નથી પાડવામાં આવતા તેવો દાવો કર્યો છે સિવિલ સુપરિન્ટેન્ડન્ટે રાજકોટની સિવિલ હોસ્પિટલની વધુ એક બેદરકારી સામે આવી છે જેમાં થેલેસીમિયાગ્રસ્ત યુવતીને ફિલ્ટર કરેલું એલઆર બ્લડ આપવાને બદલે આરસીસી બ્લડ આપવામાં આવતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું બ્લડ બેંકના નિયમ મુજબ થેલેસીમિયાગ્રસ્ત જે કોઈ પણ બાળકો હોય છે તેને ફિલ્ટર કરેલું એલઆર બ્લડ જ ચડાવવામાં આવતું હોય છે પરંતુ રાજકોટ સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ અને ડૉક્ટર દ્વારા આ યુવતીને ફિલ્ટર કરેલું એલઆરના બદલે આરસીસી લોહી ચડાવવામાં આવતા તેને રિએક્શન ઉપજ્યું હતું રિએક્શન દરમિયાન તેની આંખો લાલ થઈ ગઈ હતી અને તેને શરીરમાં ચાંઠા થયા હતા સિવિલ હોસ્પિટલમાં અગાઉ પણ પ્રસૂતિ દરમિયાન એક મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું અને બાળકીનું મૃત્યુ નિપજ્યું હતું ત્યારે પણ સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી હતી રાજકોટ સિવિલ હોસ્પિટલ સતત બેદરકારીમાં અગ્રેસર રહ્યું હોય તેવું લાગી રહ્યું છે નિયમ મુજબ કોઈ પણ થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય તેને ફિલ્ટર કરેલું એલઆર બ્લડ જ ચડાવવામાં આવતું હોય છે પરંતુ આ બાળકીને આરસીસી બ્લડ ચડાવવામાં આવતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું મૃત્યુ નિપજતા તેને રિએક્શન આવતા તેના પરિવારજનો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો ત્યારે આ સમગ્ર ઘટનામાં નર્સિંગ સ્ટાફ અને જે જવાબદાર ડૉક્ટર છે તેના ઉપર શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહેશે દિવ્યેશ જોશી જી મીડિયા રાજકોટ તો સંવાદદાતા દિવ્યેશ જોશી જોડાઈ ચૂક્યા છે લાઈવ એમની સાથે વાત કરીએ વિગતો મેળવીએ દિવ્યેશ હમણાં જ સિવિલ સુપરિન્ટેન્ડન્ટે પ્રેસ કોન્ફરન્સ કરી શું કહ્યું એમણે શું કારણ છે આ ભૂલ પાછળ આ બેદરકારી પાછળનું ચોક્કસ જો ચિંતન વાત કરવામાં આવે તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ત્રિવેદીએ જણાવ્યું હતું
કે જે થેલેસેમિયાગ્રસ્ત જે વિધિ પીઠવા નામની યુવતી છે તેનું બ્લડના હિસાબે તેનું જે મૃત્યુ છે તે તેના હિસાબે નથી થયું. તેને તેવું જણાવ્યું હતું કે અન્ય કારણસર તેનું મૃત્યુ થયું છે અને તેને ચોક્કસ રીતે જાણે પોતાનો બચાવ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. જો પરિવારજનોથી એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે તેમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને કોઈ પણ જેટલા બાળકો હોય કે જે પણ દર્દીઓ હોય તેને એલઆર કરેલું ફિલ્ટર બ્લડ ચડાવવામાં આવતું હોય છે, પરંતુ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં અત્યારે ફિલ્ટર માટેનું એલઆર મશીન ઉપલબ્ધ નથી, તેથી તે તમામ બાળકોને અહીં જે કયો પણ દર્દી હોય છે તેને આરસીસીવાળું બ્લડ ચડાવવામાં આવે છે અને તેના હિસાબે અનેક વખત દર્દીઓને રિએક્શનની તકલીફો સર્જાતી હોય છે. અને તાજેતરમાં જે સોમવારની ઘટના આપણે કહી તો વિધિ પીઠવા નામની જે યુવતી હતી તેને ફિલ્ટર કરેલું એલઆરના બદલે આરસીસી બ્લડ ચડાવવામાં આવતા તેને રિએક્શન ઉપડ્યું હતું અને તેના પરિવારજનોએ સ્પષ્ટ આક્ષેપ કર્યો હતો કે બ્લડના હિસાબે ઇન્ફેક્શન આવતા તેની આંખો લાલ થઈ ગઈ હતી અને શરીરમાં ચાંઠા પડ્યા હતા અને તેને આ અંગેની ડૉક્ટરને રજૂઆત કરી હતી, છતાં પણ ડૉક્ટર દ્વારા તે ધ્યાન આપવામાં નહોતું આવતું અને તેને કીધું હતું કે આ સામાન્ય છે અને અંતે તે દીકરીનું મૃત્યુ થયું હતું. તેનું મૃત્યુ નિપજતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો અને ત્યારે જ્યારે આ બનાવને લઈને જ્યારે સુપ્રિન્ટેન્ડન્ટે મીડિયા સમક્ષ સંબોધન કર્યું ત્યારે તેમને જણાવ્યું હતું કે જે વિધિ પીઠવા નામની યુવતી છે તેનું રિએક્શનના હિસાબે મૃત્યુ નથી થયું, તેનું અન્ય કારણસર મૃત્યુ થયું છે અને તેમ કરી તેને આ પોતાનો સિવિલનો બચાવ કર્યો હતો તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. જી પણ દિવ્યેશ, આમાં ડોક્ટરનો વાંક છે કે પછી સંસાધનો નથી પૂરતા સિવિલ પાસે, કારણ શું છે? આ જવાબથી છટકી ગયા છે સિવિલ સુપરિન્ટેન્ડન્ટ? તમે જ્યારે સવાલો પૂછ્યા તો એણે શું કહ્યું? કારણ તો કંઈક કહ્યું હશે મૃત્યુનું, શું કારણ? રાજ્ય સરકાર દ્વારા આરોગ્ય પાછળ કરોડો રૂપિયાના ખર્ચો કરવામાં આવે છે, ત્યારે જો રાજકોટ સિવિલની વાત કરવામાં આવે તો અહીંયા જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય છે તેના માટે જે આ એલઆર ફિલ્ટર માટેનું જે મશીન હોય છે 45 લાખ રૂપિયાનું આવે છે, 45 લાખની આસપાસનું, તે મશીન સિવિલ હોસ્પિટલ દ્વારા વસાવવામાં નથી આવ્યું. 950થી વધારે દર્દીઓ છે થેલેસેમિયાગ્રસ્તો કે જેને અમુક સમયાંતરે બ્લડ ચેન્જ કરવાનું હોતું હોય છે, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ દ્વારા તેઓને ફિલ્ટર કરેલું એલઆરના બદલે આરસીસી બ્લડ જ ચડાવવામાં આવતું હોય છે. તો જે 950 દર્દીઓ છે તેના ઉપર ક્યાંક ને ક્યાંક જોખમ અત્યારે તલવાર લટકતી હોય જોખમની તેવું લાગી રહ્યું છે. અને આ સમગ્ર બનાવ અંગે જ્યારે સુપ્રિન્ટેન્ડન્ટની પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા ત્યારે તેઓએ જણાવ્યું હતું કે આ જે દીકરી છે તેનું લોહીમાં જે રિએક્શન આવવાથી તેનું મૃત્યુ નથી થયું, તેને એલઆરનું ફિલ્ટર કરેલું જ લોહી આપવામાં આવ્યું હતું. પણ વાસ્તવમાં પરિવારજનો એવો આક્ષેપ કરી રહ્યા છે કે દીકરીને આરસીસીનું લોહી ચડાવવામાં આવતા તેને ક્યાંક ને ક્યાંક રિએક્શન સર્જાતા તેનું મૃત્યુ થયું છે. જી દિવ્યેશ, આપ જોડાયેલા રહો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. પણ વાત એમ છે કે લોહીમાં લાપરવાહી દેખાય છે, લોહી ચડાવવામાં લાપરવાહી દેખાય છે, સિવિલ પાસે પૂરતા મશીનરી નથી, સંસાધનો નથી, કરોડોમાં કિંમત પણ નથી આ મશીનરીની, તેમ છતાં પણ રાજકોટ સિવિલે આ મશીનરી ન વસાવી કે સરકારે પૂરી ન પાડી. અત્યંત ગંભીર આ મામલો છે. થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સ્થિતિ તમે ક્યારે જાણી છે? ઝી 24 કલાક આ સવાલ પૂછે છે. બાળકોને તમે એલઆરના બદલે કેમ આરસીસી લોહી ચડાવતા હતા? તમારી પાસે એલઆર બનાવવાની ક્ષમતા નથી? એ પણ સવાલ ઝી 24 કલાક પૂછી રહ્યું છે. તમારી નિષ્કાળજીથી બાળકીનું મૃત્યુ થઈ ગયું છે. એક પરિવારે પોતાની દીકરી ગુમાવી છે, કોઈએ પોતાની બહેન ગુમાવી છે. અત્યંત ગંભીર કહેવાતી આ બીમારીમાં તંત્ર ગંભીર કેમ નથી? આ સવાલ ઝી 24 કલાકે પૂછ્યો છે અને જવાબ નહીં મળે ત્યાં સુધી પૂછતા રહીશું.